નમસ્કાર દેવીઓ અને સજ્જનો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં। તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અલ્ટ્રાટેક સિમેન્ટ ફેક્ટરીની પાસે। તો તમને પાછળની સાઈડ દેખાતી છે જે અલ્ટ્રાટેક સિમેન્ટની ફેક્ટરી છે, અને આ છે રાજુલા ડિસ્ટ્રિક્ટ ફેક્ટરી આવેલી છે। બધી તમામ ડિટેલ તમને દેવાની છે અને પાસેથી તમને દેખાડવાની છે કે અલ્ટ્રાટેક સિમેન્ટની ફેક્ટરી કેવી રીતે દેખાય છે। તો ખાસ વિનંતી છે કે વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આવા નવા બ્લોગ તમારી સાથે હું શેર કરતો રહીશ। તો સામે છે અલ્ટ્રાટેક સિમેન્ટની ફેક્ટરી જે તમને બેક સાઈડ દેખાતી છે। તો દોસ્તો, અલ્ટ્રાટેક ફેક્ટરી આપણે પહોંચી ગયા છીએ ઓલરેડી। આ જો તમને જે સામેની સાઈડ જે દેખાતી છે અલ્ટ્રાટેક ફેક્ટરી, જે આપણે એડવર્ટાઈઝો આવે છે કે ભાઈ એન્જિનિયરની મસ્ત પસંદગી અલ્ટ્રાટેક સિમેન્ટ। તો આ છે અલ્ટ્રાટેક સિમેન્ટ અને આ આવેલી છે રાજુલા ડિસ્ટ્રિક્ટ। રાજુલાથી તમે આશરે 17 થી 18 કિલોમીટરના દૂર અંતરે તમને આ ફેક્ટરી જોવા મળશે। તો અહીંથી આપણે નીકળવાના છીએ વાળારૂપ જવાનો છું, ત્યારબાદ તપસ્વી ટેકરી। તો સવારે આમ ગણીએ તો હું નીકળ્યો હતો 9:30 નીકળ્યો હતો, અને ત્યારબાદ આપણે એમ કહેવાય કે અત્યારે 11:30 થયા છે। તો 11:30 અલ્ટ્રાટેક સિમેન્ટ સુધી પહોંચ્યો છું। તો બેક સાઈડ તમને અત્યારે ફેક્ટરી ચાલુ છે। આ તો એમ થયું કે ભાઈ ગાડીને શું કહેવાય કે પોરો દેવો પડે એમ હતો, કારણ કે 60-70 કિલોમીટર હાલે એટલે આપણે એક પોરો દઈ દેવાય। તો ગાડી ઘડીક વાર પોરો ખાઈ જાય ત્યાં આપણે એમ થયું કે તમને અલ્ટ્રાટેક સિમેન્ટની ફેક્ટરી છે એ દેખાડી દઉં। તો એ માટે ઘડીક વાર આરામ કરશું, પાણી પીશું, અને ત્યારબાદ વાળારૂપ જાવું, અને ત્યારબાદ લેવાનું તો ઘણું છે આજે। તો
બન્યા રહેજો. અને ખાસ વિનંતી છે કે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને તમારી સાથે અવારનવાર વિડીયોની નોટિફિકેશન સંદેશ તમને મળતા રહે. બાજુથી આપણે આવ્યા ને ત્યાંથી એના પટ્ટા શરૂ થાય માલ સામાનના, જે તમે શરૂ કરીએ જોયા છે. અને ત્યારબાદ એમ કે પ્લાન આ બાજુથી શરૂ થાય. તો આ છે એનો પૂરેપૂરો પ્લાન. તો આ 12 થી 13 માળની આ ઇમારત છે. અને ત્યારબાદ આ બધો પ્લાન છે, જોઈ શકો છો. તો મિત્રો ફેક્ટરીની વાત કરું તો આ કોવૈયા ગામની નજદીક સ્થિત છે આ ફેક્ટરી. અને એમ કહેવાય કે કોવૈયા ગામની એકદમ બગલમાં ફેક્ટરી આવેલી છે. અને રાજુલાથી મારે આશરે 15 થી 20 કિલોમીટર જેવું અંતર રહે અલ્ટ્રાટેક સિમેન્ટનું. અને ઘણા અલ્ટ્રાટેક કે ઘણા LNT પણ કહે, તો જૂનવાણી નામ છે LNT, એટલે ટૂંકમાં થઈ ગયું અલ્ટ્રાટેક. તો આશા કરીશ કે આ વિડીયોમાં તમને મજા આવી છે. મજા આવી તો લાઈક કરો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા નવા પેલેસ, નવા ધામ જોવા માટે. તો મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. તો હાલો એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી મહાદેવ હર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખ્યાલ રાખજો, ખુશ રહેજો, આવજો, બાય બાય, ટાટા.